એટલે સ્વર્ગીય બાલકૃષ્ણ દવે ઈ મારા મોટા બાપુજી છે અને ગુજરાતના પાર્શ્વ ગાયક ભાઈ પ્રફુલભાઈ દવે એ અમારા કુટુંબિક કાકા પણ થાય છે. હું પણ અમરેલી જિલ્લાની અંદર આવેલા જે સારા ગામો છે, જે કાંઈક સારો ભૂતકાળ ધરાવે છે, જે ઇતિહાસ ધરાવે છે, એ ગામની મુલાકાત લેવાનું આપણે શરૂ કરવું છે. અને એની એક હું જઈ રહ્યો છું અમરેલી જિલ્લાના ચિત્તલ ગામે. ચૂંદડી પણ વખણાતી અને હાલમાં સનેડો જે મિની ટ્રેક્ટર જેને આપણે તરીકે ઓળખીએ છીએ એનું ઉત્પાદન પણ સારું એવું થાય છે. અને ચિત્તલ ગામના જેટલા જોવાલાયક સ્થળો છે કે આજુબાજુમાં કઈ સ્થળો છે એની આપણે મુલાકાત લેવાના છીએ. આ છે ચિત્તલમાં આવેલા બટુક હનુમાનજીનું મંદિર કે જે લગભગ 700 વર્ષ જૂનું છે. તો ચાલો આના વિશે આપણે જાણીએ અહીંના કૌશિકભાઈ પાસેથી. તો અત્યારે હું છું ચિત્તલની અંદર આવેલ સ્વયંભૂ પ્રાગટ્ય એવા બટુક હનુમાનજીના મંદિરે. આ મંદિરનો જે કઈ ઇતિહાસ છે, શું છે, એના વિશે મારી સાથે કૌશિકભાઈ દવે આપણી સાથે છે. ત્રીજી પેઢી એમની અહીંયા છે જેઓ સેવા કરી રહ્યા છે. તો કૌશિકભાઈ દવેને વિનંતી કરીશ કે આપણને આ જગ્યા અને આ જે કઈ વિસ્તાર છે એના વિશે આપણે માહિતી આપે. તો કૌશિકભાઈ. મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખમ રામદૂતમ શરણમ પ્રબધ્ય. એવા ચિત્તલ ગામની અંદર જસવંતગઢ પરામાં આજથી 100-125 વર્ષ પહેલા જે સ્વયંભૂ દાદા પ્રગટ થયા એ અમારા બટુક હનુમાનજી મહારાજ. 100-125 વર્ષ પહેલા અહીંયા મિલિટરીનું થાણું પડતું અને મિલિટરી મેનો બધા ખાડાઓ કરીને ધજા રાખીને સામેથી ફાયરિંગ કરીને ગોળીબારના નિશાનો શીખતા હતા. એ વખતે એક ખાડાની અંદર એક આ પથ્થર તરીકે આ દાદાનો પથ્થર આવી ગયો. પછી મિલિટરીનો બોસ જે હતો સુબો, એ રામા અવતારેનું નામ હતું, યુપીનો ભયો, એને કીધું કે આ કોઈ પથ્થર નથી, એ કોઈ દેવતા હે. એટલે એ પથ્થર નહીં કે આપણે ગડા હે એ છોડ દો. પછી ખાડો એની માટે છોડી દીધો. અને એમાં એ કહેવાય છે કે એ સમયમાં 100-125 વર્ષ પહેલા એ પથ્થરની અંદર એ સિંદૂરના નિશાન હતા. એટલે આ દાદા 100-125 વર્ષ પહેલા ક્યારના અંદર હોય એ કોઈ પ્રગટ નથી, પણ છે દાદા સ્વયંભૂ પ્રગટ થયેલા. એટલે અમારા બટુક હનુમાનજી મહારાજ છે ને એ અમરેલી જિલ્લાની અંદર સ્વયંભૂ પ્રગટ થયેલા એવા દાદા હનુમાનજી મહારાજ છે. અને એ મહારાજ હનુમાનજી મહારાજની સેવામાં અહીંયા પરમ ત્યાગી, પરમ એવા ખાખી મહાત્મા જે સંત શ્રી રામદાસ બાપુએ ઘણા વર્ષો સુધી દાદાનું ભજન કરી અને સેવા પૂજા કરી. એને એ રામદાસ બાપુએ આજથી 60-70 વર્ષ પહેલા મારા બાપુજીને, પોતે ખાખી હતા બરોબર, એટલા માટે ખાખીને બ્રાહ્મણના દીકરાને ચેરો ન બનાવાય, પણ મારા પપ્પાને એને બ્રાહ્મણ તરીકે આ જગ્યા બ્રહ્માર્પણ કરી દાનમાં આપી. એવા રામદાસ બાપુનું અહીંયા સ્મૃતિ મંદિર છે. હનુમાનજી મહારાજનું તો મંદિર છે, પછી માતાજીનું સ્થાપન કરેલું છે અને ભોળાનાથ રામેશ્વર મહાદેવનું પણ સ્થાપન કર્યું છે. તો એવા હનુમાનજી માટે કેવું હોય તો કે શ્રી ગુરુ ચરણ સરોજ રજ અન નિજમાન મુકુર સુધારી બરનૌ રઘુવર બિમલ જશ એ બાપ જોદાયક ફલચારી પણ બુદ્ધિહીન તનુ જાન કે બુદ્ધિહીન તનુ જાન કે અન સુમિરો પવન કુમાર બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી એ મારા હરવું કલેશ વિકાર એ મારા હરવું કલેશ વિકાર. તો મારી સાથે હતા કૌશિકભાઈ. એમણે એવું કીધું કે અહીંયા વર્ષો પહેલા થાણું હતું ને એમાંથી સ્વયંભૂ દાદાનું પ્રાગટ્ય થયેલું છે. તો હવે કઈ બીજું તમારો ખુદનો પરિચય કઈ એવું કઈ? આ જે જગ્યા રામદાસ બાપુએ જેમને આપી, રામકૃષ્ણ દવે, એ મારા પિતાજી છે. એમના મોટા બાપુ, એમના મોટા ભાઈ જે હતા એ ગુજરાતનું ગૌરવ ને લોક સાહિત્ય કલાકાર સ્વર્ગીય બાલકૃષ્ણ દવે, એ મારા મોટા બાપુજી છે. અને ગુજરાતના પાર્શ્વ ગાયક ભાઈ પ્રફુલભાઈ દવે, એ અમારા કુટુંબિક કાકા પણ થાય છે.
હું પણ એક કલાકાર છું. અમરેલી જિલ્લાનો હમ. આકાશવાણી, અમદાવાદ, દૂરદર્શન ઉપરથી હું પણ એક કાર્યક્રમો આપું છું, લોક ડાયરાના, ભજનોના, સંતવાણીના, અને મારું નામ કૌશિક દવે છે. આમ તો ચિત્તલ એ સાહિત્યકાર અને કલાકારોની ભૂમિ કહી શકાય, કારણ કે અહીંથી જ બાલકૃષ્ણ દવે, પ્રફુલ્લ દવે અને હાસ્ય કલાકાર એવા શ્રી શામજીભાઈ લાઠિયાને આપણે ન ભૂલી શકીએ. આ બટુક હનુમાનની જે જગ્યા છે એ એકદમ શાંત છે. અને હવે અહીંથી હું જઈ રહ્યો છું ચિત્તલની અંદર આવેલા ભૂતનાથ મહાદેવના દર્શન કરવા માટે. જો આપણે જૂના ચિત્તલ વિશે વાત કરીએ તો નદીથી માત્ર થોડા અંતરે આવેલું છે આ ભૂતનાથ મહાદેવનું આ મંદિર, કે જ્યાં ખેડાવાળ બ્રાહ્મણોના ઈષ્ટદેવ એવા શ્રી ભૂતનાથ મહાદેવ બિરાજમાન છે. ભૂતનાથ મહાદેવની બાજુમાં જ એક સુંદર મજાની વાવ આવેલી છે. હાલ વાવ થોડી જર્જરિત કહી શકાય અથવા તો સ્વચ્છતાનો અભાવ કહી શકાય, પણ તેમ છતાં વાવને ખૂબ સરસ રીતે ચણી લેવામાં આવી છે. અને મને લાગે છે કે આ વાવમાંથી પાણી ભરીને જ દાદાને એટલે કે ભૂતનાથ દાદાને ચડાવવામાં આવતું હશે. આ પણ સ્વયંભૂ મહાદેવ છે અને કહેવાય છે કે આ ભૂતનાથ મહાદેવનું મંદિર 300 થી 400 વર્ષ જૂનું છે. આમ તો ચિત્તલની અંદર સનેડો બનાવવાનો ઉદ્યોગ ખૂબ સારી રીતે વિકસ્યો છે. આ મિની ટ્રેક્ટર કે જેને ખેડૂત ભાઈઓ ખેતીમાં ઉપયોગ કરતા હોય છે. તમે જ્યારે ચિત્તલની બજારમાં આવો ત્યારે તમને ઘણી બધી દુકાનો અહીં જોવા મળશે અને લગભગ દર વર્ષે અહીંથી 250 થી 300 આવા સનેડાનું વેચાણ થતું હોય છે. એટલે ચિત્તલ તો આમ તો પહેલાં ગાડા ઉદ્યોગ માટે પ્રખ્યાત હતો અને હાલ એ સનેડો બનાવવા માટે પણ પ્રખ્યાત છે, કે જેનું મેન્યુફેક્ચરિંગ ચિત્તલના ગામના લોકો જ કરી રહ્યા છે. આપણે જઈ રહ્યા છીએ ઉધનસા પીરની દરગાહે, જે ચિત્તલના પાદરમાં આવેલી જગ્યા છે અને જસવંતગઢ જતા ત્યાં આવે છે. આ જગ્યાનું મહત્વ એવું છે મિત્રો કે તમને કે તમારા કુટુંબમાં કોઈ પણ બાળકને જો જૂની સૂકી ઉધરસ હોય તો તમારે અહીંયા શુક્રવારે ઉધનસા પીરને ગાંઠિયા જો ધરવામાં આવે તો તમારી કોઈ પણ પ્રકારની ને કેવી પણ ઉધરસ હોય તે મટી જતી હોય છે. અને આ શ્રદ્ધાનો વિષય છે મિત્રો. ચિત્તલમાં પ્રવેશતાની સાથે આ હનુમાનજીના મૂર્તિના નીચે કાનપુરી બાપુની મૂર્તિ આવેલી છે અને એ પણ ધારેશ્વર મહાદેવ મંદિરના ચોકમાં. આ ધારેશ્વર મંદિર એ ચિત્તલ ગામનું સૌથી જૂનું શિવ મંદિર છે અને એના વિશે એવું કહેવામાં આવે છે કે આ મંદિર લગભગ 700 વર્ષ જૂનું છે. ચિત્તલની અંદર આવેલા ધારેશ્વર મહાદેવનું મંદિર ચિત્તલની અંદર આવેલ એક ધાર ઉપર હતું. એ આપને એ ઉપરથી ખ્યાલ આવશે કે અહીં તમારે લગભગ 30 થી 40 પગથિયા ચડીને ઉપર જવાનું છે અને ત્યાં આ મંદિર આવેલું છે. ચિત્તલમાં આવેલું આ મંદિર એવું પણ કહેવાય છે કે ચિત્તલ ગામની જ્યારે સ્થાપના થઈ એ પહેલાથી આ મંદિર અહીં આવેલું છે. ગામની ધાર એટલે કે ઉચ્ચ સ્થાને આવેલું મંદિર, જેને કારણે આ સ્થળને વિશેષ પવિત્રતા અને આધ્યાત્મિક મહત્વ પ્રાપ્ત થયું છે. અને ધારેશ્વર મહાદેવના પ્રાગટ્ય વિશે એક લોક પ્રચલિત કથા છે. કહેવામાં આવે છે કે પહેલા અહીં ગોવાળ ગાયો ચરાવવા લાવતો હતો. તેની ગાયોમાંથી એક ગાય દરરોજ એક ચોક્કસ જગ્યાએ જઈને આપોઆપ દૂધ મૂકી દેતી હતી. આ ઘટના ગોવાળને અચંબામાં મૂકી દેતી હતી અને બને છે એવું કે એક રાતે સ્વયં મહાદેવ એ ગોવાળના સ્વપ્નમાં આવે છે અને તેને અહીં કહે છે કે તું અહીં જમીનની નીચે એ જગ્યાએ ખોદ કે જ્યાં ગાય દૂધ મૂકી દેતી હતી. અને ત્યારબાદ અહીં ખોદવામાં આવે છે અને આ સ્વયંભૂ શિવલિંગ અહીં પ્રગટ થાય છે, એટલે કે આપણા ધારેશ્વર મહાદેવ. આ મંદિર ખાતે દર સોમવારે ભજન કીર્તનની ધૂન બેસાડવામાં આવે છે અને ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન અને શિવરાત્રિએ અહીં ભક્તોની ભીડ જામતી હોય છે.
આ મંદિર ઉપર 52 ગજની ધજા પણ ફરકવામાં આવે છે. અને એવું પણ કહેવાય છે કે જ્યારે ચોમાસાની અંદર વાદળો ખુલે અને આકાશ ચોખ્ખું થાય ત્યારે અહીંથી તમને ગિરનારના પણ દર્શન થાય છે. આ એવી જ એક પવિત્ર જગ્યા હતી. અને બીજું કે અહીં તમે જ્યારે થોડા પગથિયા ઉતરી નીચે જાશો ત્યારે મંદિરની બાજુમાં પરમ પૂજ્ય કાનપુરી બાપુનું સ્થાન પણ આવેલું છે. કાનપુરી બાપુ એટલે બગદાણાવાળા બજરંગદાસ બાપુના ગુરુભાઈ હતા. તેઓ ખૂબ મનમોજી સ્વભાવના સંત તરીકે જાણીતા હતા અને તેમની જ મૂર્તિ ચિત્તલના ચોકમાં પણ મૂકવામાં આવી છે. ચિત્તલ ગામમાં જો તમે અમરેલી બાજુથી આવો અને સૌથી મારા મતે જો રહસ્યમય જગ્યા હોય તો તે છે નાગલધામ માતાનું મંદિર. આ એ મંદિર છે કે જેની સાથે ઘણી બધી વાર્તાઓ જોડાયેલી છે. હિમાલય હાડ ગાળવા નીકળેલા નાગલ માતાજી અહીં વિસામો લઈને બેઠા છે એવું કહેવાય છે. અને ઇન્દુલાલ દુર્લભજી ભુવાની સાથે સંકળાયેલી વાર્તા તો ખરેખર જાણવા જેવી છે. આ જે મૂર્તિ છે એ મૂર્તિ તમે જોશો તો માતાજી ચિત્તલથી મોઢું ફેરવીને બેઠા છે. એ જ્યારે તમે અહીં દર્શન કરશો ત્યારે તમને ચોક્કસ ખ્યાલ આવી જશે. તો આ એક એવી જગ્યા છે કે જે રહસ્યમય છે. આજુબાજુનું વાતાવરણ એકદમ શાંત અને આ રહસ્યને વધુ ઘેરું બનાવે છે. તો આ હતી મિત્રો આપણી ચિત્તલ વિશેની માહિતી કે જ્યાં ભૂતનાથ મહાદેવ કયો, ધારેશ્વર મહાદેવ કયો, નાગલ માતા કયો કે બટુક મહારાજ કયો, આ બધાના જો તમારે દર્શન કરવા હોય તો તમારે ચિત્તલ આવવું પડશે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ. હર હર મહાદેવ.